નમસ્કાર ખેડૂત મિત્રો, વરસાદની રાહ જોઈ રહ્યા છો તો આ વિડીયો અંત સુધી જોજો, કારણ કે જો તમારા પાકને વરસાદની જરૂર હોય તો તમને આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મળી જશે કે ઓગસ્ટ મહિનામાં હિન્દ મહાસાગર કે બંગાળની ખાડીમાં મજબૂત સિસ્ટમ ન બની, જેના કારણે વરસાદે નિરાશ કર્યા છે એવું બધાનું માનવું છે। તો ઓગસ્ટના અંતિમ દિવસોમાં પણ ભારે વરસાદને લઈને પરેશભાઈ ગોસ્વામીએ શું કહ્યું છે, સપ્ટેમ્બર મહિનામાં ક્યારથી વરસાદ પડશે તે અંગે સંપૂર્ણ વિગતવાર માહિતી આજના વિડીયોમાં આપણે જોઈશું। તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, તેમજ તમારા દરેક મિત્રો સુધી આ માહિતી સમાચાર છે એ મોકલી દેજો, જેથી કરી એમને પણ આ અંગે છે એ વધુ અપડેટ મળી જાય। તો મિત્રો, રાજ્યમાં ઓગસ્ટમાં વરસાદે હાથતાળી આપી છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતાનું મોજું જોવા મળી રહ્યું છે। જૂન અને જુલાઈ એમ 2 મહિનામાં સારો વરસાદ પડ્યો હતો અને તેમાંથી ખાસ કરીને જુલાઈ મહિનામાં અનરાધાર છે એ વરસાદ પડ્યો હતો। જોકે ઓગસ્ટ મહિનામાં વરસાદે નિરાશ કર્યા છે, વરસાદે વિરામ લીધો છે અને હજુ પણ ઓગસ્ટ મહિનાની જે વરસાદની 36%ની ઘટ છે એ અત્યારે નોંધાઈ રહી છે। તો ઓગસ્ટ મહિનામાં માત્ર 2 ઇંચ વરસાદ પડ્યો છે એવું માનવામાં આવી રહ્યું છે અને મળતી માહિતી અનુસાર હવે મહિનો પૂરો થવા તરફ આગળ વધી રહ્યો છે। તો હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામી દ્વારા ખેડૂતોને હાશકારો થાય તેવી સચોટ આગાહી કરી દેવામાં આવી છે, પણ ઓગસ્ટ મહિનામાં વરસાદ નહીં પડે તે પણ છે એ સ્પષ્ટ કહી દીધું છે। પરંતુ સપ્ટેમ્બર મહિનામાં આશા છે એ બંધાઈ રહી છે, વરસાદ છે એ પડી શકે છે। માત્ર એટલું જ નહીં, પણ ચોમાસાની વિદાય પણ વિલંબમાં પડશે અને નવરાત્રિમાં ખેલૈયાઓના રંગમાં પણ વરસાદ ભંગ પાડી શકે છે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે। પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે રાજ્યમાં મુખ્ય 2 સિસ્ટમ વરસાદ લાવે છે અને તે જ છે એ અરબ મહાસાગરમાં સર્જાતી સિસ્ટમ અને બંગાળની ખાડીમાં સર્જાતી સિસ્ટમ થકી ગુજરાત રાજ્યમાં વરસાદ પડવાની સંભાવનાઓ દેખાઈ આવતી હોય છે। પરંતુ જે ગુજરાત રાજ્યમાં મુખ્ય 2 સિસ્ટમ વરસાદ લાવવાના કારણે અરબ મહાસાગર અને બંગાળની ખાડી, આમાં સિસ્ટમ કોઈ પણ અત્યારે સક્રિય નથી। જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાની હોય છે એ પણ સક્રિય નથી થઈ, જેના કારણે ગુજરાત રાજ્યમાં ઓગસ્ટ મહિનામાં વરસાદ છે એ ઓછો પડ્યો છે। જૂન અને જુલાઈ મહિનામાં બંને સિસ્ટમ સક્રિય થઈ હતી, તેનાથી ગતિ ગુજરાત તરફ વધી રહી હતી, વરસાદનું જોર પણ વધી રહ્યું હતું, જેના કારણે વરસાદનું જોર જોવા મળી રહ્યું હતું। પરંતુ હવે જે સિસ્ટમ છે એ વિપરીત થઈ છે। ઓગસ્ટ મહિનામાં સ્થિતિ પણ વિપરીત બની ગઈ હતી। સિસ્ટમ તો સર્જાઈ હતી, પણ તે મધ્યપ્રદેશ થઈને ઉત્તર પ્રદેશ તરફ વહી ગઈ હતી। કેટલાક અંશે બિપોરજોય વાવાઝોડાની સારી અસર પણ જૂન અને જુલાઈમાં જોવા મળી હતી। જોકે ઓગસ્ટ મહિનામાં આવી કોઈ સિસ્ટમ સક્રિય થઈ ન હતી, જેના કારણે ઓગસ્ટમાં વરસાદ નથી પડ્યો। મિત્રો, વધુમાં જાણીએ તો હવે ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસો તરફ આગળ વધી રહ્યા છીએ, તો ત્યારે આ મહિનામાં છે એ વરસાદની કોઈ જ શક્યતા દેખાતી નથી। પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે સપ્ટેમ્બર મહિનાના પહેલા અને બીજા સપ્તાહમાં, એટલે કે સપ્ટેમ્બર મહિનાના 15 દિવસમાં વરસાદની આશા રાખી શકાય છે અને આ સમયે બંગાળની ખાડી અને અરબ સાગરમાં વરસાદની સિસ્ટમ સક્રિય થઈ શકે છે, જેના કારણે સપ્ટેમ્બર મહિનામાં વરસાદની એન્ટ્રી થઈ શકે છે, પણ એ વરસાદ મધ્યમથી હળવો રહેશે। તેમનું એ પણ કહેવું છે કે જુલાઈ જેવો વરસાદ હવે પડવાનો નથી, એવી શક્યતાઓ પણ નથી, પરંતુ સપ્ટેમ્બર મહિનામાં થોડો ઘણો વરસાદ હળવોથી લઈ અને મધ્યમ વરસાદ પડી શકે છે। તો મિત્રો, મુરઝાતા પાક માટે આ વરસાદ છે એ કાચા સોના સમાન સાબિત થઈ શકે છે। પાછોતરો વરસાદ ખેતીને નુકસાન પણ કરાવી શકે છે। ચોમાસું લાંબુ ચાલી શકે છે, જેના ભાગરૂપે ખેતીમાં પણ નુકસાન આવી શકે છે। 28 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબરની આસપાસ ચોમાસાની સત્તાવાર વિદાય થઈ શકે છે। જોકે નવરાત્રિમાં વરસાદ આવી શકે છે અને ખેલૈયાઓના રંગમાં ભંગ પણ પાડી શકે છે। પાછોતર વરસાદ ખેતી માટે આફતરૂપ સાબિત થઈ શકે છે અને ખેડૂતોનું મોટું નુકસાન પણ થઈ શકે છે એવું હવામાન નિષ્ણાત તેમજ હવામાન વિભાગ દ્વારા પણ માનવામાં આવી રહ્યું છે। રાજ્યમાં હાલ વરસાદની કોઈ જ સિસ્ટમ સક્રિય નથી, જેના ભાગરૂપે સપ્ટેમ્બર મહિનાના પહેલા 15 દિવસમાં વરસાદની આશા રાખી શકાય છે। પરંતુ જ્યારે પણ સપ્ટેમ્બર મહિનાની જે વધારે માહિતી મળશે, વિગતો મળશે વરસાદને લઈને, તો આ ચેનલના માધ્યમથી તમને